सब्सक्राइब करो आ चैनल ने। સાથે મોતનો તાંડવ ખેલવો છે અને જેના આશરે તું કૂદતો હતો ને એ તારી અદ્રશ્ય શક્તિઓને કેદ કરી લીધી છે હા વિક્રમ હા આ કાલ મેઘડાના કાલ ચક્રમાં તારી અદ્રશ્ય શક્તિઓ લાચાર થઈ ગઈ છે હિંમત હોય ને જાઓ પપ્પાને મોકલો હો રોની તારા વિક્રમ પહેલા તારે અમારો સામનો કરવો પડશે સમજો હા રોની તને ખબર પડે કે મેં બાળકો નથી પણ બહાદુર ભાઈડા છે ભાઈડા આજે તો તું નહીં કા તો અમે નહીં હા આવી જા એટલે થઈ જાય ફેસલો બાળો ભીમા તું હવે અમારા ચક્રવ્યૂહમાં આજે તને કોઈ નહીં બચાવી શકે મારી સપના અને એના પરિવારને મોતની ઘાટ ઉતારનાર આજે હું તને જીવતો નહીં છોડું હે વિક્રમ આ કાલ મેઘડાના તંત્ર મંત્ર અને સાધનો તને બાળીને ભસ્મ કરી નાખશે નહીં તંત્ર ચાલશે કે નહીં મંત્ર આજે તું ચાલશે વિક્રમનું યંત્ર
ભાઈ વિક્રમ, એ રાક્ષસે મને ને મારા પરિવારને મારી નાખ્યા છે. આજે હું એને જીવતો નહીં છોડું. છોડી દે વિક્રમ એને. નહીં સપના, આ આપણા બંનેનો દુશ્મન છે અને આપણા પ્રેમને અધૂરો રાખ્યો છે. નહીં છોડું એને. નહીં વિક્રમ, છોડી દે એને. તને આપણા પ્રેમ ના સમજે. અરે વિજોડી, હા સર, વિક્રમને ખુશીના સમાચાર આપવાના છે. વિક્રમ અને સ્વીટીનું સગપણ હું નક્કી કરીને આવ્યો છું. વિક્રમ મારો છે ને મારો જ રહેશે, અને લગ્ન પણ મારી સાથે જ થશે. સપના કહું છું, સપના રોકાઈ જાઓ, રોકાઈ જાઓ કહું છું. નહીં, આજે મને કોઈ નહીં રોકી શકે. સપના બેટા, અમારી વાત માન ને રોકાઈ જા. આજે મને રોકવાનો પ્રયત્ન ના કરશો. મારા ને મારા વિક્રમ વચ્ચે કોઈ પણ આવશે, હું એને નહીં છોડું. વિક્રમ, રોક એને, નહીતર અનર્થ થઈ જશે. સપના રોકાઈ જા. વિક્રમ, હું તને મારાથી જુદો નહીં થવા દઉં. સપના, હું પણ તારાથી જુદો થવા નથી માંગતો, પણ જીવાત્મા અને પ્રેતાત્માના નિયમો તું પણ જાણી છે. આપણે નદીના બે કિનારા જેવા છીએ, જેનું મિલન ક્યારે શક્ય નથી. એટલે જ કહું છું બેટા, વિક્રમ અને સ્વીટીના લગ્ન થઈ જવા દે બેટા. પણ મારે તો વિક્રમના નામની મહેંદી મારા હાથમાં મૂકવી છે. તો એ મહેંદી તું સ્વીટીના હાથમાં મૂકી દે. મૂકી દે બેટા, વિચાર નહીં કર, તને મુક્તિ મળશે. અને જો તને મુક્તિ મળી ને તો બીજા જન્મમાં તું વિક્રમને પામી શકીશ. વિચાર નહીં કર બેટા, જા બેટા. હા બેટા. અપ્પા, મમ્મી, આવો બેટા. આવી ગયો મારો વિક્રમ. બકા, ભાભી કેવા? હા જીગા, મસ્ત છે. જો તારું બધું કામ પતી ગયું હોય તો હવેલી બતાવી દે, જેથી આગળ શું કરવું એ નક્કી કરી શકીએ. બરાબર. પપ્પા એક મિનિટ. હું, હા, અરે બેટા, તારી વાત પતી કે નહીં? હા, તો હવેલી તો બતાવ, જે કામે આવ્યા છીએ એ તો કરીએ. ચલો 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 ચલો.
આલને ભાઈ ચાલ બેટા જોયું ને આ બધા તો હખણી નાદ રહે અને તમે પણ બેઠા છો હું ઉભા થાવ અને હાંભળો ઘરે જઈ તમે હખણી ના રહેજો